વન્ડરફુલ તો કેવું લાગ્યું બધાને વન્ડરફુલ જુમેરા બીચ ઉપર તો બધાય ફ્રી ટાઈમ માં આવજો જુમેરા બીચ ઉપર બરાબર હેલો દિલ દરિયા ફૂકની ઉદાસ ઓ વાહ ભાઈ વાહ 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 કમલેશભાઈ તમને કેવું લાગ્યું તમે બધાને પૂછો તો અમે તમને ઘર થઈ ગયું દુબઈ અને ટૂંક સમયમાં કદાચ ઘર પણ આવી જાય મને લાગે તો આ વાત ઉપર આજે સરસોસી બેસે તમારી જીભ ઉપર એમ કે આજે ને આજે જ આ વાત સાચી થઈ જાય દરિયા કિનારાને સાક્ષી રાખીને કહું છું કે કારણ કે લક્ષ્મીને જોડે લઈને આવ્યા છો ને આ વખત તમે એટલે અને બહુ જલ્દી જોડાઈ જજો અમે કીવી ટૂર્સ ની અંદર બહુ પાછો હમણાં નેક્સ્ટમાં પણ પ્રોગ્રામ કરી રહ્યા છે તો લગભગ આના પછી કદાચ પ્રોગ્રામમાં રાખેલથી કયો કરવાનો છે હમણાં થાઈલેન્ડ કરવાનો છે આપણે હા એટલે આ ટૂરમાં પણ જેને જેને જોઈન થવું હોય તો એ થાઈલેન્ડ નેક્સ્ટમાં આવી રહ્યું છે તો એ અમને તારીખ અમે આપી દઈશું અને બધાને કહી દઈશું બહુ લિમિટેડ વર્ક લોકોને લઈ જવાના છે અમારો હેતુ છે બલ્કમાં લઈ જવાની ઈચ્છા નથી પણ બલ્કમાં અમારે દુબઈની અંદર લઈ જવાના છે જેમાં લગભગ મારો ટાર્ગેટ 500 નો છે પૂરો કરવાનો છે તમારે એટલે 5 દુની 10 બસ થઈ આખું પ્લેન અને એક આપણી ઈચ્છા છે એમાં મહાદેવનો નાદ બોલાવવા માટે સ્પેશિયલ કરવું છે બિલકુલ કારણ કે અહીંયા તો થાય જ છે રોજ વેટિંગ ના કરવું પડ્યું જરા પણ કેવું છે જમવાનું સરસ ને તમને કેવું લાગ્યું જમવાનું બેટા તને કેવું લાગ્યું બહુ સરસ તમને કેવું લાગ્યું કેવું લાગ્યું તમને દુબઈ પહેલી વાર કે આમ તો તમે આવી ગયા છો પહેલી વાર આમ જોતા જ એવું છે નઈ આવું જોઈએ બધા બધું મોટું મોટું જ કામ કરે જે બનાવે મોટું બનાવે આપણે ડોક તૂટી જાય એટલું ઊંચા ઊંચા માળ હોય અહીંયા ચોખ્ખાઈ કેવી લાગી એમ ને આપણા ઇન્ડિયામાં ટૂંક સમયમાં આવું ધીમે ધીમે થઈ જાય હા મોદી હશે તો કેમ છો બધા બરાબર ને આજે અમે આવ્યા જુમેરા બીચ દરિયો તો જુઓ દૂધ જેવો એવો ફાઇન કે તમે એમ થાય કે અંદર નાવા જ ગયા છીએ પણ ટાઈમ બહુ ઓછો છે બીજે બધે બહુ ફરવાનું છે કમલેશભાઈ એટલી બધી મોટી આઈપી છે જગ્યાઓ જવા જવાની કે ખાવા પીવાની મજા ફરવાની મજા જુમેરા બીચ જુઓ એકદમ સરસ છે નહીં આવો એ પસ્તાશો આવશો એ ખુશ થશો નેક્સ્ટ ટૂરમાં આવજો જરૂરથી અમે પણ જરૂર આવવાના અને નેક્સ્ટ ટૂરમાં તમે બધા જોઈન નેક્સ્ટ ટૂરમાં આવશો તો મોજ આવી જશે તમને જો સરસ છે સેફ છે ખાવાનું બહુ સરસ છે બીજું શું જોઈએ આપણે ગુજરાતી ભાઈને જમવાનું મળે તો ઠેપલા ઉપર વિઝાના સ્ટેમ્પ મરાવીએ એટલે ઈ પ્રમાણે ચાલે ચાલે એવું લાગે છે કે પર્સનલી આમ છે નહીં આપણે સપનું જ જોયું છે એવું લાગે છે બસ બાકી તો યાર જન્નત તમે અમને બહુ જ એન્જોય કરાવ્યું છે મજા આવી ગઈ થેન્ક યુ થેન્ક યુ સવાર સવારે મોર્નિંગ બ્રેકફાસ્ટ કરશું તો ગુડ મોર્નિંગ નવા વિડીયોમાં સ્વાગત છે તમારું આજે બ્રેકફાસ્ટમાં શું છે અને કેટલા લોકો જોડાઈ ગયા છે એ તમને બતાવીશ બ્રેકફાસ્ટમાં આવી રીતના હોલ હોય છે અને હોલની અંદર આવી રીતના બ્રેકફાસ્ટ કરશું આપણે અત્યારે બ્રેકફાસ્ટ બધાને એટલો પસંદ પડ્યો છે ને વિડીયો મજા આવી ને હા મજા આવી અને એ પાછળ આપણું મોરબીનું ગ્રુપ પણ રેડી તૈયાર છે એ લોકો નાસ્તો પણ કરી લીધો મોટી કંપની હાયર કરી લે એવું લાગે આપણે જ મોટી કંપની બનવાનું છે યાર આપણે જ બ્રાન્ડ બનવું છે જો ખાલી રેડી બ્રેકફાસ્ટ ઘરે તમારે બધા ચિંતા કરે છે કઈ ચિંતા જેવું નથી ને કઈ ચિંતા નથી આપણે તો કાલે કે વિડીયો ફોટા મોકલો છીએ તો કઈ ટેન્શન નથી ને યાર કોઈ જાતની ઉપાધિ કઈ તો રેડી હા ઘર યાદ નથી આવતી તમે ખાઈ લીધું કે બાકી હજુ જમી લીધું તો હું ખાઈ લો વાલો ઓર જમવાનું થઈ ગયું આજે બ્રેકફાસ્ટમાં શું શું આપવામાં આવશે હું તમને જણાવી દઉં કે મને એના ખરેખર ઇડલી સાંભાર બહુ મસ્ત બનાવે છે અહીંયા સવાર સવારે ઇડલી સાંભાર છે ચટણી છે બપોરની ચટણી પણ જોરદાર હોય છે કેસો ભાઈ બસ બઢિયા પહેચાન ગયા આજ તો હા વડાપાઉ કબ બનાવે વડાપાઉ કાલ આજે અચ્છા આપણે ગુજરાત
ની પહેલી બધાની મનગમતી આપણા ઇન્ડિયન્સ ની મસાલા ની એટલે દુનિયા મળી ગઈ ઈ જોઈએ અને આજે ચણા ની દાળ પરોઠા પ્લેન પરોઠા છે પછી જૈન નું પણ અમે અલગ રખાવડાવ્યું કે જેને જૈન લોકો આપણા 10 જણા લોકો જૈન છે કે જે ડુંગળી રસન નથી ખાતા એ લોકો માટે સ્પેશિયલ અહીંયા જૈન છે વિડિયો દેખ લીધા હતા દેખા હતા હા દેખા હતા અચ્છા અહીંયા ટોસ્ટ કરીને સ્પેશિયલ આપણાને કહી દઈએ ટોસ્ટ પણ કરી દઈએ હા વેજીટેરિયન પછી અહીંયા અલગ અલગ ચા મળી જાય મસાલા જે છે બ્લેક બ્લેક ટી અને બ્લેક કોફી અને આ બાજુ ડિપાર્ટમેન્ટ એકલા જેને જે ખાવું હું સાચું કહું મને તો છે ને ચોકોસ લઉં અને ઠંડુ દૂધ એ બે ભેગું કરીને અને ખાવાની મને બહુ મજા આવે પછી આ છે ડ્રિંક એટલે એક ઓલું એપલનું છે અને પાઇનેપલ જ્યુસ બ્લેક ટી ચામાં ઠીક છે ચલો હવે અમારી બસ આવી ગઈ છે ભાઈ ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ મોર્નિંગ કેમ છો આજે રેડી સિટી ટૂર સુપર સિટી ટૂર આપણે કરવાના છે આજે અચ્છા તો આજની ટૂર ની અંદર મસ્ત મસ્ત બધી આપણે સંકેતભાઈ ઇન્ડિયન ભાવ માં 23 રૂપિયા નહીં થાય એ બી આપણે નોર્મલ ગ્રોસરી માંથી લઈએ તો અચ્છા પછી તમે કોઈ રેસ્ટોરન્ટ માં જાવ તો 2 દિરામ બીજે કોઈ જગ્યાએ જાવ તો વધારે હોય એ રીતે પ્રાઇસ હોય છે ઓકે તો હવે આપણું રેડી થઈ ગયું છે કેસો ભાઈ આપ કહાં સે હો પાકિસ્તાન સબ ડ્રાઈવર પાકિસ્તાન કે હોતે પક્કા ના નહીં ઇન્ડિયા કા ભી હોતે ઇન્ડિયા ભી કી હોતે પર જ્યાદા લોકો પાકિસ્તાન ડ્રાઈવિંગ જેવું કાર ડ્રાઈવિંગ ના કરી શકે નહીં કર પાય રાઈટ ને હા અને બીજી વસ્તુ એ કે જે પાકિસ્તાન ના ડ્રાઈવરો જે દુબઈ માં જે છે ને હા એમણે જેટલા રસ્તા જોયેલા છે ને હું નથી માનતો કે કોઈ બીજા ડ્રાઈવરે જોયા હશે તમારો તો આ વિશે એટલે તમને પૂરેપૂરી માહિતી અને 50 સીટર ગાડી ચલાવી આ રોડ ઉપર એમનું જ કામ અચ્છા એ પાકિસ્તાન તો હવે આપણી પાણી ની કામ નહીં હા પાણીની બોટલ રેડી અને પાણીની બોટલ અમારું એક ફ્રીજ હોય છે નાનું ફ્રીજ એની અંદર આ પાણીની બોટલ ઠંડી કરવામાં આવતી હોય છે રાઈટ તો હવે અમારું ગ્રુપ રેડી છે ને બધા આજે બધાને એનર્જી દેખાય છે કાલે થોડુંક નર્વસ હતા બધા કારણ કે પહેલો દિવસ હતો એકબીજાના ભેગા થવામાં થોડી પ્રોબ્લેમ રહેતી તમારા બધા વિડીયો લોકો જોવે છે પહેલો વિડીયો 45,000 લોકોએ જોઈ નાખ્યો અને અત્યારનો વિડીયો પણ સારો એવો ચાલી રહ્યો છે તો બધાને કહેજો કે તમારા આપણો વિડીયો ખાસ આવે છે ને લગભગ તો કેવું નહીં પડે એ લોકો જોઈ જ લીએ છે ફોન આવી ગયો ને તમને કે નહીં આવ્યો વાત થઈ ગઈ ને હજારો માણસો જોઈ છે વાહ તો આજે સિટી ટૂર કરવાના છે ને આપણા સંકેતભાઈ બધું સમજાવશે આજે સરફરાજ રેડી છો રેડી ને કારણ કે સરફરાજ દેખાતો નથી પાછળ જવા દેવો મીના બજાર એટલે ઇન્ડિયન લોકલ માર્કેટ આખું તો આ બર દુબઈ ની અંદર લોકેટેડ છે એમ દુબઈ જોઈએ તો 2 પાર્ટમાં ડિવાઈડ થાય છે ન્યુ દુબઈ અને ઓલ્ડ દુબઈ આ જે બર દુબઈ છે એ ઓલ્ડ દુબઈ ની અંદર આવેલું છે અને ઓલ્ડ દુબઈ ના 2 પાર્ટ છે એક દેરા દુબઈ છે અને બર દુબઈ છે તો અત્યારે તમે લોકો જોઈ રહ્યા છો તમારી આ બાજુની સાઈડ ઉપર જો આ જે તમને સ્ટ્રક્ચર જોવામાં મળે છે ઓલ્ડ સ્ટ્રક્ચર આ અલફેઝી ફોર્ટ હતો પહેલા એને પછી મ્યુઝિયમમાં કન્વર્ટ કરવામાં આવ્યો હતો આફ્ટર કોવિડ આ મ્યુઝિયમને બંધ કરી દીધું બાકી જે આ મ્યુઝિયમ જે છે આની અંદર આ લોકો પહેલાના ટાઈમમાં કેવી રીતે રહેતા હતા શું બિઝનેસ હતો કેવું માર્કેટ હતું એ બધું અંદર આખું હતું અહીંયા ગાડી જે અત્યારના ટાઈમમાં બંધ કરી દીધું છે આફ્ટર કોવિડ તો આ મીના બજારની પાછળની સાઈડનો ભાગ છે તો ત્યાં ગાડી તમે આ જે મ્યુઝિયમ જે છે એની પાછળની સાઈડે આવો તો એક આ મસ્જિદ છે તમારી રાઈટ હેન્ડ સાઈડ ઉપર અત્યારે આવે છે ને આ ગલી જે દેખાય છે તમને એક આ ગલી છે આ મસ્જિદ છે મોસ્ક અને એની બાજુમાં અહીંયાથી બીજી ગલી છે તો આ 2 ગલી જે છે એ 2 ગલીમાંથી તમે અંદર જાઓ તો આપણું હિન્દુ ટેમ્પલ જે જૂનું દુબઈ ની અંદર હતું એ આ જગ્યા ઉપર લોકેટેડ છે અહીંયાથી પણ તમે જઈ શકો છો હા ચાલુ છે એમાં જેટલા બીજા મંદિર હતા એ બધા અત્યારે ન્યુ હિન્દુ ટેમ્પલ જે ઓપન થયું છે જેબલ અલીમાં ત્યાં શિફ્ટ થઈ ગયું બટ જે આપણી શ્રીનાથજીની હવેલી છે એ અહીંયા સ્ટીલ અત્યારે પણ અહીંયા જ છે
તો એની માટે તમારે જવું હોય તો તમે જઈ શકો છો. 5 મિનિટ નું વોકિંગ છે તમારી હોટલ, મેક્સિમમ 5 મિનિટ. આ કોઈ બી ગલીમાંથી તમે બહાર આવો ને એટલે અહીં આવશે તમારી હોટલ થી પાછળની સાઈડે. તો અત્યારે આપણે જે રોડ ઉપર જઈ રહ્યા છે, આખું મીના બજાર માં જે દુબઈ નું ટેક્સટાઇલ માર્કેટ કહેવાય, એ આ રોડ ઉપર છે હોલસેલ માર્કેટ. આખું આખા દુબઈ માં જેટલું બી ટેક્સટાઇલ અહિયાંથી ટ્રાન્સપોર્ટ થાય છે, આખું હોલસેલ માર્કેટ છે. આવશે બધાને જોવા મળશે લેફ્ટ સાઈડ ઉપર. આવી જુઓ, આ જે છે બેંક ઓફ બરોડા, આ એક લોકેશન યાદ રાખવા જેવું છે. કારણ કે એનું રીઝન છે કે અહિયાંથી પણ ગલીમાંથી જશો તો કે હિન્દુ ટેમ્પલ માં જવાશે, પ્લસ આ બાજુની સાઈડ તમે જોશો તો તમને બધી બોટ જોવા મળે છે. એને આબરા કહેવાય છે અરેબિક માં. આ સૌથી પહેલામાં પહેલું દુબઈ નું ટ્રાન્સપોર્ટ છે જે ઓફિશિયલી પબ્લિકલી ટ્રાન્સપોર્ટ ઓપન કરવામાં આવેલું આ છે, આબરા જેને કહેવાય, કે જે દેહરાદુબઈ અને બર દુબઈ ને કનેક્ટ કરે છે. તમારે આમાં જવું હોય તો તમે જઈ શકો છો. એક દિરામ ની અંદર તમને સામે લઈ જાય છે અને એક જ દિરામ માં પાછા લાવે છે. જે દેરા ની અંદર ગુલસુખ માર્કેટ જે છે, તો એ માર્કેટમાં જવું હોય તો તમે જઈ શકો છો અહિયાંથી. તો એક તમને રાઈડ પણ મજા આવશે, બોટ પણ સરસ છે, એમાં 20 ની કેપેસિટી હોય છે, એનાથી એક બી જણને વધારે બેસાડતા નથી હોતા. હજુ સુધી પડ્યો જ નથી. અહીંયા જે વરસાદ થાય છે ને એ ક્લાઉડ સીડિંગ થી થાય છે, કૃત્રિમ વરસાદ જેને કહે, તો એ થાય છે. હમણાં થોડાક મહિનો પહેલા તમે લોકોએ સાંભળ્યું હશે કે અહીં આજુબાજુના જે એમિરેટ્સ છે એમાં બહુ જ પાણી આવી ગયું હતું ને નુકસાન થયું હતું. તો જે ક્લાઉડ સીડિંગ કરે છે ને એ ઘડી, તો એમાં કોઈ એવું એ નથી હોતું કે કેટલો વરસાદ થશે, શું છે શું નહીં, કઈ જગ્યાએ થશે, કઈ જગ્યાએ થશે, એ બી કઈ ફિક્સ નથી હોતું એમાં. તો લાસ્ટ ટાઈમે પણ આ એડવાન્સમાં કહી દે કે આટલા દિવસમાં વરસાદ થશે, પણ કેટલો થશે એ કઈ હોતું નથી. એની પ્રક્રિયા કેવી રીતના હોય છે, શું હોય? તો એ કેમિકલ હોય છે, જે કેમિકલ હેલિકોપ્ટર કે વિમાન થ્રુ એ લોકો ઉપર ત્યાં આગળ નાખે છે, અને વાદળ થોડા થયા હોય ને વાદળ બાંધે બીજા, અને ઓટોમેટિક પછી એમાંથી વરસાદ થાય છે. તો એ રીતે ક્લાઉડ સીડિંગ કરે છે. કેટલા દિવસમાં થતો હોય છે આ ઉત્તરી માં? એપ્રોક્સ જો છે ને આ ક્લાઉડ સીડિંગ જે કરે છે ને આ લોકો, જયારે વધારે ગરમી હોય છે ને તો એને નોર્મલ લેવા માટે વરસાદ કરે છે 4-5 દિવસ કન્ટિન્યુ. તો એક એક મહિનાના અંતરમાં 4-5 દિવસ આ લોકો કરતા રહે છે. કારણ કે વધારે એટલા માટે નથી કરતા કે અહીંયાના જે બી આખું કન્સ્ટ્રક્શન કરેલું છે રોડ્સ ને એ બધું, અહીંયા તો વરસાદ પડતો જ નથી એટલે પાણી જવાનો કોઈ એવો એટલો બધો મોટો ઇલાજ નથી. એ જ રીઝન થી અમે 3-4 મહિના જે પેલા પૂર આવ્યું હતું આ કારણને લીધે આવ્યું હતું, કારણ કે વરસાદ તો છે જ નહીં. એટલે આ જે રોડ્સ નહીં બનાવે છે તો એમાં પાણી જવાનો કોઈ રસ્તો નથી, એટલે કુદરતી એવું પ્રિપેર થઈ જાય છે કે આ બધી ટનલો બ્લોક થઈ જાય અમારે. પણ નો ડાઉટ એનું પણ સોલ્યુશન વિધિન 2-3 કલાકમાં આવી જાય. વરસાદ બંધ થાય એના 2 કલાકમાં કે 3 કલાકમાં એનું પણ સોલ્યુશન થઈ જાય. પણ એ એક તકલીફ ઊભી થાય છે કે એટલું બધું ક્લાઉડ સીડિંગ નથી કરતા હોતા, ખાલી થોડી ગરમી વધારે હોય તો એ ગરમીને ઓછી કરવા માટે એ લોકો કરતા હોય છે. પ્લસ અહીંયાની જે પાણી આપણે જે પીએ છે એ બધું જે પાણી હોય છે એ રિફાઇન થઈને જ આવતું હોય છે દરિયાનું, એનો આખું પ્રોસેસ કરીને આપણે બધા યુઝ કરતા હોય છે. તો કેટલી વખત તમે લોકો હોટલમાં ટ્રાય કરશો ને તો તમારું જે પાણી હશે એ ગરમ આવતું હશે. તો એનું રીઝન એ જ હોય છે કે પાણી પ્રોસેસ થઈને આવતું હોય છે તો એ ગરમ હોય છે, પણ એ પાણી બિલકુલ પીવા લાયક જ હોય છે, એમાં કોઈ ઇસ્યુ નથી હોતો. અને એકદમ તમને કહીએ કે આપણે જે બી પાણી વેસ્ટ કરીએ છીએ એને પણ રિસાયકલ કરીને આ બધી જગ્યાએ યુઝ કરવામાં આવે છે. અહીંયા ઘણી જેટલી બી ગ્રીનરી જોવો છો એ બધા માટે એ પાણીને યુઝ કરે છે, ફરીવાર રિસાયકલ કરીને ફરીવાર ગ્રીનરીમાં યુઝ કરે છે. એટલે થોડું પણ વેસ્ટ થવા નથી દેતા અહીંયા પાણીને, એટલા માટે આ પાણી અહીંયાનું થોડું કોસ્ટલી છે. આપણી જે બસ કહેવાય છે કે ઝુમેરા બીચ, એ જગ્યાએ આપણે આવ્યા છે અને બધા લોકો અહીંયા ફોટોશૂટ માટે રહેશે. ફોટા ને બધું પાડવાનું છે અહીંયા. આ છે અહીંયાનો બીચ કે જે લોકેશન ફોટો એટલા મસ્ત આવે કે વાત પૂછો. અને આપણું ગ્રુપ બધું રેડી છે. કેવું લોકેશન છે આજનું? ઓળખી ગયા તમે? અરે વાહ વાહ વાહ. મારો ભાઈ છે ને, બંને શું નામ ભાઈ નું? વિવેક ભાઈ. દિવ્ય છે મારા ભાઈ નું નામ. અચ્છા, રાણા વરે છે પોરબંદર પાસે.
તો આ વિવેક ભાઈ છે તમને મળવા જ આવ્યા સ્પેશિયલ થેન્ક યુ બહુ આનંદ થાય બહુ પ્રેમ દે યાર ગાઈડ છે આપણો અહીંયા ગુજરાતી ટૂર ગાઈડ છે ગુજરાતી શું વાત છે ગુજરાતી કે પાછા નહીં પડે ને ક્યારે નહીં વર્લ્ડ માં બધી જગ્યાએ ગુજરાતી જોવા મળે છે સિટી ટૂર માં જાણકારી કેવી મળી બહુ મસ્ત જાણકારી મળી આ દેશ સેના ઉપર ચાલે છે કેવી રીતે આયોજન થાય છે શું ફાઇલ હોય છે બધું જાણવા મળ્યું બહુ મજા આવી પાછળથી આપણી સામે ભુજ અલરફ હોટલ છે એ બહુ જોરદાર છે જોવાની પણ મજા આવે છે અને 7 સ્ટાર હોટલ છે અને આ એક જ હોટલને 7 સ્ટાર મળેલા છે હા આખા વર્લ્ડમાં એક જ એવી હોટલ છે કે જેને આમ 5 સ્ટાર સુધી લિમિટેડ પણ એક એક કેટેગરી આપેલી છે એની સર્વિસ જબરજસ્ત છે અને હોટલ તો સાહેબ સ્વર્ગ કહું ને મને તો બહુ ગમ્યું હતું ભાઈ પર્સનલી અંદરનું જે ઇન્ટિરિયરથી માંડીને મગજ બંધ થઈ જાય ને એવું કરેલું છે સરપ્રાઈઝ કેવું લાગ્યું ભાઈ ફોટા ફોટા પાડ્યા ને કોણ પાડે તારા ફોટો બીજા ભાઈ છે ને થઈ ગયો ને તો વાંધો નહીં કારણ કે હું બ્લોગ માં પડ્યો છું એટલે કહું છું બધાને આવવું જોઈએ ને હવે 100% આવવું જોઈએ અને આવવું જોઈએ તો કમલેશભાઈ સાથે આવજો હા હો ભાઈ પેલા રૂમ પણ પાણી ની અંદર છે તમે રિસેપ્શન ઉપર જ્યારે ચેક ઇન કરતા હો તો પછી તમારી રૂમ માં જવું હોય તો પાણી માં જવાનું હોય છે એ રીતે આ બ્રિજ ની નીચે બધા પાણી છે આપણી જોડે મોટી બસ છે એટલે અહીંથી અંદર જવું અલાઉડ નથી હોતું એટલે આપણે અહીંયાથી રાઉન્ડ લગાવીને બહાર નીકળતા હોઈએ છીએ કેટલા પિક્ચરના શૂટિંગ થયા છે આમાં પણ ખાસા બધા મૂવીના શૂટિંગ થયેલા છે આ જે હોટલ છે વેનિસ અને રોમ એમાં જે બી આપણે કોઈ મોસ્ટલી સોંગ્સ જોતા હોઈએ છીએ તો એમાં નાની નદીમાં બતાવે છે આજુબાજુ હોટલના રૂમ હોય છે તો એ બધા શૂટિંગ અહીંયા થતા હોય છે પ્લસ સલમાન ખાનની પણ કહેવા જઈએ આપણે તો ફેવરેટ હોટલમાં આ એક નામ આવે છે દુબઈની અંદરની અધરવાઇઝ તમે બાર બાઈક કાર લઈને જશો ને તો તમને કઈ ખબર નહીં પડે ક્યાં ગાડી શું છે શું નહીં મોનોરેલ જે છે બે ફ્લોર ની હાઈટ ઉપર બનાવેલી છે તો એની ઉપરથી તમે જાઓ છો 10-12 મિનિટ ની રાઈડ છે પણ એમાં આખો તમને વ્યૂ જોવા મળશે કે કેવી રીતે વિલાસ છે કેવી રીતે એમના પ્રાઇવેટ બીચ ને બધું આપવામાં આવેલું છે આ લોકોને કેવી રીતની એ લોકોની ફેસિલિટી છે આ બધી ફેસિલિટી તમને જોવા મળશે આપણને એટલે આ મેઇન મોનોરેલ નો મકસદ છે આપણે ગાડી આવીએ છે તો ચલો મોનોરેલ માટે કેટલા રૂપિયા ટિકિટ હોય છે અંદાજે અને એ 20 દિરામ ટિકિટ હોય છે વન વે ની 20 દિરામ હા 20 દિરામ એટલે ઇન્ડિયાના કેટલા રૂપિયા થયા 400 થયા ને હા આરામ 400 થી વધારે છે 600 ને આ છે મોનોરેલ મોનોરેલ એટલે ડ્રાઈવરલેસ ટ્રેન એને મોનોરેલ નામ આપવામાં આવ્યું છે એ ગાડી એ બે ફ્લોરની હાઈટ ઉપર છે ટોટલ જેથી તમને આખું વ્યૂ જોવા મળે એટલે આપણે વન વે મોનોરેલ કરીશું તો ત્યાંથી જે ગ્રીન લાઈટ સ્ટાર્ટ થાય છે ત્યાંથી આપણું મોનોરેલ સ્ટેશન આપણું જે અત્યારે ઊભા છે એ ત્યાં ગાડી છે ગેટવે સ્ટેશન ત્યાંથી આપણે આ લાસ્ટ સ્ટેશન સુધીને આવીશું જેનું નામ છે એટલાન્ટિસ એક્વાવેન્ચર વચ્ચે 3 સ્ટેશન આવશે આપણે ક્યાંય ઉતરવાનું નથી આપણે સૌથી લાસ્ટ સ્ટેશનમાં ઉતરવાનું છે જે એટલાન્ટિસ સ્ટેશન છે બરાબર એના સિવાય વચ્ચે કોઈએ ક્યાંય ઉતરવાનું નહીં ટ્રેનમાંથી છેલ્લા લાસ્ટ સ્ટેશનમાં ઉતરવાનું છે યાદ રાખજો અને લાસ્ટ સ્ટેશનમાં ઉતર્યા પછી પણ બધાએ પહેલાં ટ્રેનની બહાર આવી જવાનું પછી ફોટોશૂટ કરવાનું કારણ કે પછી તરત એની એક ટ્રેન પાછી આવતી હોય છે એટલે આપણે વન વે છે તો આપણે રિટર્ન બાય બસ જઈશું સેમ રૂટ બાય બસ ફોલો કરીશું બરાબર તો આ જે આખું પામ ઝુમેરા આઇલેન્ડ બનાવ્યું છે એ નખીલ કન્સ્ટ્રક્શન કંપનીએ બનાવ્યું છે એનું હેડક્વાર્ટર્સ પણ આ તમારી જાણ ખાતર કીધું કે આ નખીલ જે કહેવાય છે કે કન્સ્ટ્રક્શનનું કામ કરી રહ્યા છે અને સૌથી વધારે પ્રોજેક્ટ એમને જે કામ કર્યા છે એ પાણી ઉપર જ કામ કર્યા છે
આવી કોક જ એવી જૂજ કંપની છે કે જેના પાણી ઉપરના પ્રોજેક્ટ જ હોય અને એ સક્સેસફુલ હોય છે. અને તમારી એક બીજી જાણ ખાતર તમને બીજી એક વાત કહી દઉં કે જ્યારે આ પામ ઝુમેરા બનાવવામાં આવ્યો ત્યારે બની ગયા પછી એને કેન્સલ કરવાની નોબત આવી ગઈ હતી, કારણ કે એની અંદર જે પાણી હતું એ વાસ બહુ જ આવતી હતી, એનું કોઈ સોલ્યુશન નહોતું. કારણ કે બનાવતા તો બનાવી નાખ્યું હતું પણ એનું પાણી એટલું વાસ મારતું હતું. પછી કોકે ગાઈડ કર્યું કે ભાઈ આ પાણીને નિકાલ કરશો તો જ આપણું આ પાણી ચોખ્ખું રહેશે. એટલે પછી એક નાની આવડતમાં કારણે આ પામ ઝુમેરા સક્સેસ થયું, નકર આ પ્રોજેક્ટ બની ગયા પછી પણ ફેલ થવાનો હતો. એટલે ઇમ્પોસિબલ કામ જ પોસિબલ કરતું જે આ છે કહેવાય ને, ઉપર દરિયાની વચ્ચો વચ્ચે એ લોકો માટી લઈને બધું આખું બનાવ્યું અને ત્યારે સક્સેસ થયું. જોવા જેવી વાત છે. હજી તો ઘણું બધું આવશે, ઘણું બધું આવ્યું. આપણું જે કહેવાય છે નીતા, અહીંયા છે ને અંદર ફોટા ફોટા પાડવાના છે, એક્વેરિયમ હશે થોડુંક, તમને માછલીઘર પણ તમે જોઈ શકશો. અને મોટી મોટી બધી બ્રાન્ડેડ શર્ટની કિંમત ને બધું તું જોઈને ચકિત થઈ જઈશ. હા, એક મોલ ટાઈપ છે અને હોટલ છે. યા, જો સ્ટારબક્સ કોફી છે તે કોફી પીધી ને? નથી પીધી. હાલો પીવી. 800, અહીંયા 700-800 રૂપિયાની હશે. લ્યો ફ્લેવર. હાઉ ટુ ટુ ફ્લેવર કઈ? અત્યારે જે કહેવાય છે એટલાન્ટિક વ્યૂ, અહીંયા ફોટા પાડવાની ખરેખર બહુ મજા આવતી હોય છે. જો તમે કોઈ દિવસ આવડું મોટું જોયું યાર રમવાનું, અને શું કહેવાય ફૂલ બોલ. અરે અહીંયા આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ એટલી બધી મોંઘી મળે ને. એની ભાષામાં આવડે તમને? Like for tourism.
થોડું થોડું ખબર પડી, બાકી તો હું કીધું કઈ સમજણો નહીં મને તો. એવી છે કે ફોટા પાડવાની ખૂબ જ મજા આવતી હોય છે. અને પાછળ જોઈ લો કયા પિક્ચરનું શૂટિંગ આમાં થયું હતું, મને કોમેન્ટ કરજો. ઘણા બધા લોકોની મસ્તીની કોમેન્ટ આવશે, વેલકમ. પછી કેટલાય પિક્ચરને આમાં ઘણા બધા પિક્ચરના શૂટ થયેલા છે કે જે બધાએ જોયેલા હશે. અને આટલામાં એક એરિયા બાંધેલો હોય કે તમારે આટલા સુધીમાં જવાનું, બધા લોકો ફોટા પડાવે સિવાય મારા. મને બિલકુલ ફોટાનો શોખ નથી, ખાલી વિડીયો જ બનાવવાનો. આપણે જે કહેવાય છે કે અત્યારે બુર્જ ખલીફા માટે અને દુબઈ મોલ જવા માટે ગ્રુપ રેડી છે, તો હવે અહીંથી જવાનું છે. અને પોતપોતાની રીતે બધા લોકો શોપિંગ કરશે, ફરશે અને પોતપોતાની રીતે નાસ્તો કરશે. તો હવે વધારે વાર નહીં કરીએ, હવે જાસું. ફૂડ કોર્ટથી માંડીને રેસ્ટોરન્ટથી માંડીને બધું તમને અંદર જોવા મળી જશે. સરપંચ કેવું લાગે છે ભાઈ? ગાડીઓ ઉભી રહી છે ત્યાં સુધી, આપડે ના જઈએ ત્યાં સુધી ઉભી રહી છે ભાઈ. ગાડીઓ તું જોઈ રાખજે ખાલી, જો ચાલુ થઈ ગયા. અરે જો, જેને ગાડીઓ નો શોખ છે ને એના માટે તો ભાઈ દુબઈ જન્નત છે. કારણ કે એકથી એક બધી ખતરનાક ગાડીઓ તમને અહીંયા જોવા મળશે. મને તો ખરેખર બિલકુલ શોખ નહીં, મને ખાવાનો શોખ બહુ. મને કંઈ સારું સારું ખાવાનું ક્યાં દેખાય ને, હું તો સીધો પહોંચી જઉં જોવા માટે. એવું છે, દરેકની મોજ અલગ હોય ને ભાઈ. તમને ગાડીઓનો શોખ છે ભાઈ તો જોજો ખાલી, અને ટૂંક સમયમાં એનો વિડીયો પણ બનાવીશ ગાડી માટેનો સ્પેશિયલ. દુબઈ મોલ ની અંદર આ રીતે સામે તમે જોયો છો, ઇન્ફોર્મેશન ડેસ્ક છે બરાબર, એ બધા ફ્લોર ઉપર અવેલેબલ છે. તમે બધી જગ્યાએ કોઈ બી ઇન્ફોર્મેશન જોઈ જોઈએ ત્યાંથી લઈ શકો છો. પ્લસ મારી એક બીજી તમને કહેવાની મેઇન વસ્તુ કે વ્હીલચેર જોઈતી હોય કે પાવર બેંક જોઈતી હોય, કઈ બી જોઈતી હોય તો ઇન્ફોર્મેશન ડેસ્ક ઉપરથી તમને પાવર બેંક પણ. મેકડી ની અંદર પછી ઓર્ડર કર્યો તો મેં વેજ બર્ગર, કે જે 9 દિરામમાં, 9 કે 8 દિરામ, 8 દિરામ હતું, 9 દિરામ લગભગ, એટલે 9 × 9 = 18, એટલે 180-200 રૂપિયાની આજુબાજુમાં તમારે હિસાબ ગણી લેવાનો આ બર્ગરના. અને મેલ મંગાવો એટલે આખું મંગાવો તો 21 દિરામ, એટલે 2 × 2 = 4, એટલે 450 રૂપિયાની આજુબાજુમાં, 450-500 રૂપિયાની આજુબાજુમાં તમને આટલું મેલ મળે. ભૂંગળી ગોતતા હતા તમે હમણાં? ભૂંગળી ખબર નહીં, હવે ભૂલી ગયા લાગે. કાં તો સ્પાઇસી સોસ આપ્યો છે, હા એ લોકો સ્પાઇસી નથી કરતા, સ્પાઇસી સોસ આપે છે, રાઈટ. મોલની અંદર આવી ગયા છે. મોલની અંદર જે કહેવાય છે કે એક્વેરિયમ સૌથી આકર્ષણનું કેન્દ્ર હોય છે, મને બહુ ગમતું હોય છે. તમે બહારથી જોઈ શકો છો, અને ઉપર જે સાહેબ જે બનાવ્યું છે એનો ટૂંક રફ ટૂંક શું કે તમે. અને મોલ એટલો મોટો છે કે બધું જ પૂરું કરવું ઇમ્પોસિબલ કામ છે આપણા માટે. કેમ કે એટલો બધો મોટો મોલ છે કે સવારથી સાંજ સુધી આવો ત્યારે તમારું બધું પૂરું થાય. આ છે દરેક યુગની એક બ્રાન્ડ. દરેક લોકોની ઈચ્છા હોય છે કે ભાઈ મારે આઈફોન લેવો છે. કોને ના ગમે, દરેક લોકોને ગમતું હોય છે. અને આપણી પાસે તો 14 રેડી જ છે.
અને દરેક જગ્યાએ આવી રીતે મેં થાઈલેન્ડમાં જોયા હતા એવી રીતે અહીંયા એપલના સ્ટોર છે અને 14 છે ને એમ પડ્યા છે ને ખાલી પર્પલ કલર આપ્યો છે અને એક બીજી વસ્તુ જે આ લોકોએ અહીંયા કરી છે કેમેરો બાકી મને બહુ અને થોડુંક કંઈક કેમેરામાં કહે છે કે કેમેરો થોડોક અમારી પાસે હાઈટેક છે પણ હું તો જો કદાચ નવું લેવાનું કરતા હોય જેની પાસે 12 યા 13 હશે તો 14 લગભગ લેવા જેવો નથી 15ની રાહ જુઓ 15 લગભગ મને એવું લાગે છે કે બહુ જ બ્રાન્ડેડ બનવાનો છે અને એવું લાગે છે કે એક ખતરનાક ઇતિહાસ થશે એવું લાગે છે એવું મને કંઈ એટલું ફીચર્સ એવું લાગ્યું નહીં અને આપણે તમને ખબર છે કે ઓનેસ્ટલી રિવ્યૂ જ આપવાના આઈફોન તો આઈફોન પણ સાચું કહેવાનું કારણ કે આપણે જે રિવ્યૂ હોય છે પરફેક્ટ હોય છે ને બીજું 13 અને 14 જો તમે લેવા માગતા હતો તો અત્યારે 13 લેવાય 14 લેવાય નહીં અમદાવાદ અમારી એકચ્યુઅલી બહુ ઓલ્ડ છે પાઉભાજી તમે મણિનગર આવ્યા છો ઓનેસ્ટમાં અમદાવાદમાં ત્યાં સિટી કોર્નરનું નામ તમે સાંભળ્યું હા રાઈટ રાઈટ સર સિટી કોર્નર અમારી લિસ્ટમાં હતું યાર આ એ મારી પોતાની છે અચ્છા હા તો હવે બહુ જલ્દી મળીશું આપણે 100% આવો મોસ્ટ કેમ કે ત્યાં બહુ ઓલ્ડ પાઉભાજી છે બહુ જ ઓલ્ડ રાઈટ છે બહુ જ સાચી વાત મણિનગરમાં પાઉભાજી કોર્નર સિટી કોર્નર આવે રાઈટ રાઈટ મને કીધું તું આપણે જે દીપુભાઈ જે છે ને એ મને ખાસ કીધું કેવું લાગ્યું તું ભાઈ એકદમ ચકાચક 8 દિવસ થયા 8 દિવસ ઓલું ઘેર જવું ગમતું નહીં હોય ને એવું થાય કે આપણે અહીંયા આપણી બ્રાન્ચ કરના હવે યાદ આવે અરે તમે ક્યાં ખાધું ક્યાં તો અચ્છા તમે મારા વિડીયો નહીં જોયા હવે હજુ અહીંયા ના તો સાપોરીટા છે પછી અલગ અલગ ઘણા બધા છે વેજ ઓપ્શન તો અમે શું અમે 25 જણા આખું ગ્રુપ છે ફેમિલી આખું 25-30 જણાનું ગ્રુપ છે અચ્છા આખું ફેમિલી શું વાત છે આ પણ તો આપણે ઇન્ડિયા તો ઇન્ડિયા ને યાર ઇન્ડિયા તો ઇન્ડિયા તો યાર કોઈ ના લાગે ખાવામાં તો આપણે નંબર 1 છે હા આપણો દેશ ખાવા માટે તો નંબર 1 છે નંબર 1 જ રહેશે એના ટેસ્ટ આગળ તો કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરી શકે થેન્ક યુ સો મચ બસ જોતા રહેજો ખાતા રહેજો અત્યારે જે કહેવાય છે કે બુર્જ ખલીફા જોઈ લીધો ને હવે ફાઉન્ટેન શો ટિકિટ આવી ગઈ છે અને આખું ગ્રુપ રેડી છે અમારા જવા માટેનો અને બુર્જ ખલીફા આજે જઈશું 124માં માળ વર્લ્ડની સુપર ફાસ્ટ લિફ્ટ છે તો જઈશું હવે થોડાક જ સેકન્ડમાં આપણે ઉપર પહોંચી જઈશું હા વર્લ્ડની સુપર ફાસ્ટ લિફ્ટ છે કેટલી સ્પીડમાં જાય તમે અલર્ટ ઓન યસ યસ ઓ વાહ કામ નો હે દે હે કામ
એક મિનિટમાં સીધી પહોંચાડશો મને. થોડીક સેકન્ડમાં જે કહેવાય છે, એક મિનિટની અંદર અમે પલકારામાં 124માં માળે પહોંચી ગયા. અને જે કહેવાય છે કે બુર્જ ખલીફાનો ઉપરથી એ નજારો, રાતનો નજારો જોવાની કંઈક મજા અલગ છે. દિવસનો પણ મજા આવે અને રાતનો પણ આવે. મેં તો રાત દિવસ બે વખત જોઈ લીધું છે, ખૂબ મજા આવી ગઈ. 124માં માળે કેટલી સેકન્ડમાં પહોંચી ગયા? એક સેકન્ડમાં પહોંચી ગયા. કાઉન્ટિંગ કરતા હતા, એક બે ત્રણ ચાર પાંચ, એટલી તો ધડાધડ 124માં માળ પહોંચી ગયો. અને એ લાઇટો એવી બધી ગોઠવેલી છે ને, દૂરથી બહુ જબરદસ્ત લાગતી હોય છે. અને આ બધી લેઝર લાઇટો છે, આમાં બધા જ આખા શો થતા હોય છે. અને આખું દેખ લાગીને દેખાય છે. અને દૂરથી કઈ ભાઈ એનો નજારો છે, ખૂબ મજા આવે. અને આજે અમે જમવા જવાના છે, લાગી છે બધાને હરખી રીતના કડકડતી ભૂખ. અને આજે તો દાટ વારસે પાછું જમવાનું પણ એવું છે. મહારાજા મહારાજા ભોગ એટલે બધું એવું, લગભગ 50-એક આઈટમો હશે જમવા. તો હવે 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 ઉપર પહોંચી ગયા છે, આગળ પણ તમને બતાવીશ. સૌથી વધારે મજા અમને ફૂલ જલસા ગયા. ખબર નથી કે અમે હતા અહીંયા, બસ અમે લોકો અહીંયા જ રહીએ છીએ. કેવું લાગ્યું તમને દુબઈ પહેલી વાર? કે આમ તો તમે આવી ગયા છો પહેલી વાર, જોતા જ રહેવું છે ને, આવવું જોઈએ. બધા બધું મોટું મોટું જ કામ કરે, જે બનાવે મોટું બનાવે. આપડે ડોક તૂટી જાય એટલું ઊંચા ઊંચા માળ હોય અહીંયા. ચોખ્ખાઈ કેવી લાગી? આપડે ઇન્ડિયામાં ટૂંક સમયમાં આવું ધીમે ધીમે થઈ જાય. હા મોદી હશે પણ આવી જશે ખરા. ઘણું બધું આપડે ચોખ્ખું થઈ ગયું. હા બહુ જલ્દી જલ્દી આવશે. થેન્ક યુ. જોતા રહેજો, ખાતા રહેજો. હવે આપણું રેડી થઈ ગયું છે, ડીશમાં બધું પીરસવાઈ ગયું છે. અને એની અંદર જે કહેવાય છે કે અત્યારે કેટલી કેટલી વસ્તુ આપવામાં આવી છે. પહેલાં તો એ સ્વીટથી માલપુવાથી માંડીને અહીંયા જે અખરોટનો હલવો છે, પછી આ છે લગભગ લિક્વિડ ઓર્ડર શિખંડ છે, અને દાળ છે, ખાટી મીઠી દાળ છે, કઢી છે, પછી એક દાલ તડ દાલ ફ્રાય છે, ચણાનું શાક છે, બટાકાનું શાક છે, પંજાબી શાક છે, ભીંડાનું શાક છે, આટલી વસ્તુ છે. મેં લસણની ચટણી મેં ભાઈને કીધું, મેં કીધું ભાઈ ભાઈ અમારા આટું તીખું ખાવાવાળા છે તો લસણની ચટણી બધી ઓર્ડર કરાવી. બીજા ટેબલે પહોંચી ગઈ ને? વાહ, આ સ્પેશિયલ બનાવી ને? સ્પેશિયલ આપણા આટું બનાવી છે. અને વિડીયો કેવા લાગી તો કહેતા જાઓ ભાઈ. ભાઈ આ ગયા સીધા, કારણ કે બધા જ આપણા રેગ્યુલર વિડીયો પણ જોવે છે. અને હમણાં આપણું ટેબલ ફૂલ ફૂલ થઈ ગયું છે, લોકો ખાવાનું પણ શરૂઆત કરી દીધું. બધા જમી લે ને પછી જ આપણે શાંતિથી વિડીયો હમણાં ટ્રાય કરશું. એટલું તને તો ભૂખ લાગી હતી ને, બરાબર છે ને? સારું છે ને, ભૂખ લાગી છે એટલે હટી હટીને હવે વિડીયો મૂકી દઈએ સાઈડમાં. હટી હટીને ખાઈ લે, નહીં તાર રાહ જોઈ કે તમે મૂકો એટલે હું વિડીયો બનાવી લઉં અને હું ખાઈ લઉં બસ. તમારાથી જ ચાલુ કરું તો કમલેશભાઈ, આજનું ડિનર કેવું લાગ્યું રસોઈ ઘરમાં? બહુ મજા આવી. અને મોટી વસ્તુ એ કે તાત્કાલિક નિર્ણય કર્યો ને એમાં આપણને જગ્યા મળી ગઈ ને બહુ મોટી. હા, એ આપણે એડવાન્સમાં કહી દીધેલું, થોડું એડવાન્સ એટલે આપણે હાફ એન અવર જેવું ડિસ્ટન્સ પર કહી દીધેલું, અને એટલે આપણને મળી ગયું. કંઈ વાંધો ના આવ્યો, વેઇટિંગ ના કરવું પડ્યું જરા પણ. કેવું છે જમવાનું? સરસ ને? તમને કેવું લાગ્યું જમવાનું? બેટા તને કેવું લાગ્યું? બહુ સરસ.
તમને કેવું લાગ્યું? તો આજનું ડિનર કેવું છે? તો તમને લોકોને આજનું ડિનર કેવું લાગ્યું? સરસ હતું. તમને લોકોને કેવું લાગ્યું આજનું ડિનર? સરસ હતું ને? તમે બે સ્પેશિયલ થોડા મજા આવી ને? તમને લોકોને કેવું લાગ્યું જમવાનું આજનું? સરસ ને? સર કેવું છે આજનું જમવાનું ડિનર આપણું? જમાવટ ભાઈ, જમાવટ ને? સર કેવું રહ્યું જમવાનું આજે ડિનર? મજા આવી? મજા આવી ને તમને પણ? સર કેવું રહ્યું આજનું જમવાનું? મજા આવી ને બધાને? અરે વાહ વાહ વાહ. તો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરીશ, કેમ કે મળીશ નવા વિડીયો સાથે. કાલે પાછા અમે બપોરે નીકળવાના છે, તો કાલ બપોરે શું શું કરવાના છે એ કહી દઉં. દુબઈ ફ્રેમ, મિરાકલ ગાર્ડન અને ગ્લોબલ વિલેજ 12 વાગ્યા પછી નીકળવાના છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. મળીશ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે કે મળશું ગામ ગીએ, નહીં મળ્યા આ મેકરણ તે દિયા ધરતી દગ્ધી હરિયમ દસ્ય જે માતા દીજે બધી. મને કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા, તો જોવાનું ભૂલતા નહીં. આજનું ડિનર વિનર કરાવી ખરેખર બહુ મજા આવી. થેન્ક યુ. તમને મજા આવી ને? સાગર કિનારી દિલ્હી પુકારી, તું જો નહીં તો મેરા કોઈ નહીં. જે કહેવાય છે કે આવા ગીતો હોય અને એવી વાગતા અને ખરેખર બહુ મજા આવતી હોય. હું અત્યારે જે કહેવાય ઝુમેરા બીચ દુબઈની અંદર આવ્યો છું, મારે ખૂબ એન્જોય કરી રહ્યો છું. અને એટલા મસ્તીના નદીના કિનારે પાસે હું છું. કહેવાય છે ને કે દરિયાના મોજા છે ને, ત્યાંથી આવતા જતા અને એટલી વેર આવતી હોય છે. પણ દરેક મોજાનું એક સપનું હોય છે કે હું પણ કિનારે જઈને એક લલાટ મારી આવું. પણ બધા સુધી નથી પહોંચી શકતા, કારણ કે અમુક કિનારા સુધી આવતા આવતા ત્યાં જ રોકાઈ જતા હોય છે. અમુકના નસીબમાં કિનારા સુધી હોય છે. એમ આપણું જીવન પણ આપણું કિનારા જેવું જ છે. બસ મહેનત કરતું રહેવાનું, ગમે ત્યારે એક વખત કિનારા સુધી પહોંચી શકો છો. દુબઈની મજા તમને કેવી લાગે છે કોમેન્ટ કરશો.